Audio Jungle. नमस्कार दर्शक मित्रों, नर्मदा समाचार में आपनो हार्दिक स्वागत छे। सौप्रथम જોઈશું અત્યાર સુધીના મુખ્ય સમાચારો। ઉત્તરાયણના પર્વ પર પક્ષી બચાવના સંદેશ સાથે ભરૂચમાં રેલી નીકળી। કરુણા અભિયાન અંતર્ગત વહીવટીતંત્ર આયોજિત રેલીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા। ઉત્તરાયણ પર્વ નજીક આવતા ચીકીના બજારમાં ગરમાવો। ગૃહોદ્યોગ દ્વારા બનાવાતી ચીકીની વ્યાપક માંગ। આમોદ તાલુકાના આછોદ ગામે મકાનની દિવાલ ધરાશાયી થતા બે સગા ભાઈઓના મોત, અન્ય ત્રણ બાળકોને ઈજા। બે બાળકોના મોતથી પરિવારમાં ગમગીની। ભરૂચના વાલીઓ અમદાવાદ વાલી મંડળ દ્વારા અપાયેલ સ્કૂલ બંધના એલાનમાં નહીં જોડાય। ફી નિયમન વિધેયકના અમલ માટે શાળા સંચાલક મંડળ સામે અપાયું છે એલાન। દેશના પ્રથમ ગે પ્રિન્સ માનવેન્દ્રસિંહ ગોહિલ દ્વારા રાજપીપળામાં ગે અને લેસ્બિયન લોકો માટે રિસોર્સ સેન્ટર ઉભું કરાશે। ગે અને લેસ્બિયન લોકોને આશરો મળી રહે તે માટે રૂપિયા 65 લાખના ખર્ચે રિસોર્સ સેન્ટર વિકસાવાશે। આમોદ તાલુકાના આછોદ ગામે મકાનની દિવાલ ધરાશાયી થતા બે સગા ભાઈઓના મોત નિપજ્યા હતા। આમોદ તાલુકાના આછોદ ગામે રહેતા અયુબભાઈ ગોરીના 40 વર્ષ જૂના મકાનના સમારકામની કામગીરી ચાલી રહી હતી। આ દરમિયાન એક દિવાલ અચાનક જ ધરાશાયી થતા દોડધામ મચી જવા પામી હતી। દિવાલના કાટમાં નીચે દબાતા 10 વર્ષીય માંજ ગોરી અને 11 વર્ષીય મુસફ ગોરી નામના બે સગા ભાઈઓના મોત નિપજ્યા હતા, જ્યારે અન્ય ત્રણ બાળકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડ્યા હતા। બે બાળકોના મોતથી પરિવારમાં ગમનો માહોલ જોવા મળી રહ્યો છે। ભરૂચના દાંડે બજાર વિસ્તારમાં રહેતા ઠાકોર પરિવાર ગૃહ ઉદ્યોગ થકી શુદ્ધ ચીકીનું ઉત્પાદન કરી ઉત્તરાયણના પર્વ પર સ્વાદ રસિકો માટે ચીકી ખરીદીનું વિશ્વાસપાત્ર સ્થળ બની રહેલું છે। મકર સંક્રાંતિના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભરૂચનો એક પરિવાર ગૃહ ઉદ્યોગના સ્વરૂપમાં શુદ્ધ ચીકીના ઉત્પાદનમાં વ્યસ્ત બન્યો છે। ભરૂચના દાંડા બજાર વિસ્તારમાં રહેતા નાનુભાઈ ઠાકોર તથા તેમના પરિવારજનો છેલ્લા કેટલાય વર્ષોથી ગૃહ ઉદ્યોગ થકી શુદ્ધ ચીકી, તલના લાડુ તથા અન્ય ઉત્તરાયણ સ્પેશિયલ વાનગીઓનું ઉત્પાદન કરે છે। મકર સંક્રાંતિના તહેવાર દરમિયાન પતંગ ચગાવવાની સાથે ચીકીની લિજ્જત ખાણીપીણીની પણ અનેરી વાત હોય છે, ત્યારે નાનુભાઈ તથા તેમના પરિવારજનો ઘરે જ શુદ્ધ ચીકીનું ઉત્પાદન કરીને વેચાણ કરે છે। તેઓ દ્વારા તલ, સિંગ, ડ્રાયફ્રૂટ, મમરા અને કોપરાની અવનવી ચીકીનું ઉત્પાદન કરાય છે। એમાં વિવિધ પ્રકારની ચીકી બને છે, સિંગની છે, કોપરાની છે, રાજકડાની છે, ડ્રાયફ્રૂટની છે, મમરાની છે, અંજીર છે, બદામ છે, સૂકા મેવાની છે, અને 20-25 જાતની આઈટમ બને છે। એ પહેલાં જેવો જ ભાવ છે, પહેલાંનો જ ભાવ છે, મને કોઈ ભાવ વધારો થયો નથી। કાજુની છે, બદામની છે, પિસ્તાની છે, અંજીરની છે, કિસમિસ છે, મગજ છે, એની ચીકીઓ બને છે 20 સવાની સૂકા મેવાની। ખાસ પ્રકારની ચીકી હમણાં તલની અને ગોળની ચીકી વધારે ચાલે છે। ગોળના તલના લાડુ છે, ગોળની ચીકી છે, સિંગની ચીકી છે, ગોળમાં વધારે આઈટમ ચાલે છે। ગ્રાહકો પણ તેઓ પાસેથી ખરીદેલી ચીકીથી સંતોષ વ્યક્ત કરી રહ્યા છે। ઘણા વર્ષોથી એમની તલની ચીકી હું લઈ જાઉં છું। ઉત્તરાયણ વખતે એમની ચીકી બહુ સારામાં સારી ક્વોલિટીમાં અને સારી રીતે પરદેશમાં ભરૂચમાં બધે વખણાય છે। એમનું વર્ષોથી બહુ વખતથી હું ચીકી એમની લઈ જાઉં છું, ને ત્યાં ચીકીમાં એમની ક્વોલિટી પણ સારી છે, ભાવ પણ થોડો છે વધારે, પણ હવે ક્વોલિટી જોવા જઈએ તો આપણને સારો બી માલ પણ મળે છે। કરુણા અભિયાન અંતર્ગત ભરૂચ વહીવટી તંત્ર દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું।
કરુણા અભિયાન અંતર્ગત ભરૂચ વહીવટી તંત્ર દ્વારા ઉત્તરાયણ પર્વને ધ્યાને રાખી પક્ષી બચાવના સંદેશ સાથે જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું. શ્રવણ ચોકડી ખાતેથી કલેક્ટર સંદીપ સાંગલેએ લીલી ઝંડી બતાવી રેલીનું પ્રસ્થાન કરાવ્યું છે, જેમાં વિવિધ શાળાના બાળકો બેનર સાથે જોડાયા. બાળકોને પતંગ ચગાવતી વખતે સાવચેતી રાખવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ રેલી શક્તિનાથ થઈ કલેક્ટર કચેરી ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં વન વિભાગના કર્મચારીઓ પણ જોડાયા હતા. देना चाहती हूँ कि हमें अपनी पक्षी हमें अपने पक्षियों को बचाना चाहिए और पतंगे को बंद करना चाहिए. हमें चाइनीज मांझे बंद करो और पक्षियों को उड़ने दो. हमारे लिए तो मजा है पर पक्षियों के लिए तो सजा है. हमारी सारा शहर जो हमें आंदोलन काढ़ेलू छे ये खास जानवा माटे कि आपणे जे चाइनीज जोड़ा वापरीए छे ત્યાં આપણે જેમ જીવીએ છીએ તેમ પક્ષીને પણ જીવવાનો અધિકાર છે, અને આપણે જેમ મહોત્સવ આવે છે તેમ આપણે એમને આપણે કંઈક પણ ખ્યાલ નહીં કરતા. ચાઇનીઝ દોરો વાપરીએ છીએ જેમનાથી એમના અંતિમ દિવસો થઈ જાય છે. આપણે જેમ સુખ શાંતિથી જીવી શકીએ એ લોકો નહીં જીવી શકતા. આપણે એટલા માટે આનું આંદોલન કરવો જોઈએ અને પતંગ ચગાવવી જોઈએ નહીં. એ દૌરાન પક્ષીઓને ઈજા ન પહેલામાં પહેલાં તો ન થાય, થાય તો એના ઉપર જો સારવાર કરવાની હોય તો એ કરવાની તકેદારી પ્રશાસન તરફથી રાખવામાં આવનાર છે. જિલ્લામાં 39 જેટલી ટીમો અને 11 સારવાર કેન્દ્રો કાર્યરત કરવામાં આવેલ છે. જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ પણ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવેલ છે. એના સંદર્ભમાં જાહેરનામાઓ પણ બહાર પાડવામાં આવેલ છે અને સવારે 6-8 અને સાંજે 5-7 પતંગ ન ચગાવવા માટેનું જાહેરનામું આપણે બહાર પાડ્યું છે. તેમજ ચાઇનીઝ તુક્કલના વેચાણ ઉપર પ્રતિબંધ કરનારું જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલ છે. દેશના પ્રથમ ગે પ્રિન્સ અને રાજપીપા સ્ટેટના યુવરાજ માનવેન્દ્રસિંહ ગોહિલ દ્વારા રાજપીપામાં ગે અને લેસ્બિયન લોકો માટે રિસોર્સ સેન્ટર ઊભું કરાશે. દેશના પ્રથમ ગે પ્રિન્સ માનવેન્દ્રસિંહ ગોહિલ, કે જેઓ રાજપીપા સ્ટેટના યુવરાજ છે, તેઓ થકી ગે લેસ્બિયન લોકો માટે એક રિસોર્સ સેન્ટર ખોલવાનો નિર્ણય કર્યો છે. રાજપીપા નજીક હનુમંતેશ્વર વિસ્તારમાં માનવેન્દ્રસિંહની માલિકીના ખેતરમાં આ સેન્ટર હાલ વિકસાવાઈ રહ્યું છે. જે લોકો ગે અથવા તો બાયોસેક્સ્યુઅલ હોય તેઓનો પરિવાર અને સમાજ તથા નોકરી સ્થળના લોકો બહિષ્કૃત કરે છે, જેથી આવા લોકો રસ્તે રઝળતા થઈ જાય છે. તો આવા લોકોને આશરો મળી રહે તે માટે આ રિસોર્સ સેન્ટર વિકસાવાઈ રહ્યું છે. અહીંયા આવા બાયોસેક્સ્યુઅલ વ્યક્તિઓને આશરો જ નહીં પરંતુ પગ ભરથવા માટે તાલીમ પણ આપવામાં આવશે. હાલ બિલ્ડિંગ તો બનાવવામાં આવી છે, જેમાં ઇન્ટિરિયર ડિઝાઇનિંગ પૂર્ણ થયેલ આ કેન્દ્ર શરૂ કરાશે. આ અંગે યુવરાજે જણાવ્યું છે કે આ રિસોર્સ કેન્દ્ર પાછળ 65 લાખ જેટલો ખર્ચ અંદાજવામાં આવ્યો છે અને તેના માટે નાણાં માટે ફંડિંગ ઊભું કરવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. એલજીબીટી ક્યુ એ સેન્ટર અહીંયા એક કમ્યુનિટી સેન્ટર તૈયાર થઈ રહ્યું છે. આ એક રિસોર્સ સેન્ટર છે સમલૈંગિક પુરુષો અને સ્ત્રીઓ માટે અને કિન્નર માટે પણ, અને આનું ઉદ્દેશ્ય છે કે સામાજિક એમ્પાવરમેન્ટ આપવું અને ફાઇનાન્શિયલ આર્થિક એમ્પાવરમેન્ટ આપવાના હેતુથી આ એક સેન્ટર ઊભું થઈ રહ્યું છે. તો યુવરાજ માનવેન્દ્રસિંહના ખાસ વિદેશી મિત્ર આંદ્રેએ જણાવ્યું છે કે ગે અને બાયોસેક્સ્યુઅલ લોકો માટે આ સેન્ટર આશાસ્પદ બની રહેશે અને તે માટે હું યુવરાજનો આભાર વ્યક્ત કરું છું. ઉલ્લેખનીય છે કે આ જગ્યા પર પહેલા રાજપીપા સ્ટેટના રાજવીઓએ એક પેલેસ ઊભો કર્યો હતો, જે બાદમાં તોડી પડાયો હતો. ભરૂચની વિવિધ સોસાયટીના રહીશો દ્વારા ધારાસભ્ય દુષ્યંત પટેલનો સન્માન સમારોહ યોજાયો. ભરૂચના નંદલાવ અને ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવતી વિવિધ સોસાયટીના રહીશો દ્વારા ધારાસભ્ય દુષ્યંત પટેલનો સન્માન સમારોહ યોજાયો, જેમાં વિધાનસભાની ચૂંટણીમાં ભવ્ય જીત મેળવવા બદલ દુષ્યંત પટેલનું સ્થાનિક આગેવાનોએ સન્માન કર્યું. સ્વામિનારાયણ ગુડવિલ શાળા ખાતે યોજાયેલ સન્માન સમારોહમાં ભાજપના આગેવાન દિવ્યેશ પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય ચંદ્રકાંતા પરમાર, તાલુકા પંચાયત સભ્ય ઇન્દ્રજીત વાછાણી, નંદેલાવના સરપંચ રતિલાલ ચૌહાણ તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. જેટલા કામો 2012માં આપણે મેનિફેસ્ટો એટલે ધારો કે આપણે જે કહ્યા હતા એ કામો મહદઅંશે આપણા પૂરા થયા છે, અને આવનારા દિવસોની હવે જોઈએ તો આપણી પાસે નવી નવી અનેક આપણી માળખાગત સુવિધાઓ પાયાની સુવિધાઓ આપણે જરૂરિયાત છે. પહેલું તો હું એમ કહીશ કે શ્રવણ ચોકડી પર એક ફ્લાયઓવર એ સૌથી પહેલી આપણી જરૂરિયાત છે, કારણ કે અહીંયા બેઠા છે ને હજુ અવાજ આવે છે અને મારા મનમાં છે કે ભાઈ આ સૌથી મોટી સુવિધા, કારણ કે જે પ્રકારે દહેજ વિકસતું જાય છે, જે પ્રકારે આપણું ભરૂચ વિકસતું જાય છે, આ સૌથી મોટી પાયાની સુવિધા.
બીજા નંબરની સુવિધા તો ધંધેલાઓ અને ઉમરાજની અંદર મીઠું પાણી આપવું છે ઝડપથી, આપણે એટલી જરૂરિયાત. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ગાયત્રી પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથામૃતમમાં મહાનુભાવોએ હાજરી આપી. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે શ્રીમદ ભાગવત કથા ચાલી રહી છે, જેમાં આજ રોજ ધારાસભ્ય દુષ્યંત પટેલ, ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કર અને મહાનુભાવોએ દીપ પ્રગટાવી કથાનો પ્રારંભ કરાવ્યો. ગાયત્રી પરિવારના પ્રજ્ઞાપુત્રી રશ્મિકાબેન પટેલ કથાનું અમૃતમય વાણીમાં રસપાન કરાવી રહ્યા છે. ભરૂચના દાંડા બજાર વિસ્તારમાં પોલીસ દ્વારા મહિલાને માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ કરાયા છે. બનાવ અંગેની મળતી વિગતો અનુસાર ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં ગત રાત્રે અંગત અદાવતે થયેલ ઝઘડામાં પહોંચેલ પોલીસે પુષ્પાબેન નામની મહિલાને માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ કરાયા છે. જોકે મારામારીમાં સામેલ મહિલાના પતિની પોલીસે અટકાયત કરતા મહિલા ઉગ્ર બની ગઈ હતી અને પોલીસની કામગીરીમાં અડચણ ઊભું કર્યું હતું, જેમાં ધક્કામુક્કી થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. બેઠેલા ને તો બાજુમાં લડાઈ થઈ તો અમે લોકો જોવા નીકળેલા. પછી છે ને એના પપ્પા ગયા પાછળ પાછળ, તો બહુ બધા આવી ગયા લડવાવાલા. તો એના પપ્પા છે ને, મેં એને કીધું ચલો ઘરે ચાલો, એને પકડવા લાગી. એને પકડવા લાગી એટલામાં છે ને કોઈ પોલીસને ફોન કર્યો તો પોલીસવાલા આવ્યા. ને પછી છે ને મેં એને કીધું ચલો ઘરે ચાલો ઘરે, તો પોલીસવાલા મને એટલું માર્યું, સપાટા ને સપાટા માર્યા છે. અમારી દિયર જોડે ઝઘડા થતો તો બહુ બધા લોકો આવેલા છે લડવા માટે, ચક્કુ બધું લઈને આવેલા હતા. એ મને ખબર નહીં કહીના હતા, બધા જોતા એટલે અમે જોવા ગયા. ભરૂચની ઉદ્યોગ મંડળ દ્વારા આયોજિત ત્રિદિવસીય ઇન્ડસ્ટ્રીયલ એક્સપો 2018ની પૂર્ણાહુતિ કરાઈ. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. 3 દિવસે યોજાયેલ એક્સપોનો આજરોજ પૂર્ણાહુતિ સમારોહ યોજાયો, જેમાં ભરૂચના ધારાસભ્ય દુષ્યંત પટેલ, ઉદ્યોગ મંડળના પ્રમુખ મહેશ પટેલ, નોટિફાઇડ એરિયા ઓથોરિટીના ચેરમેન હિંમત સેલડિયા, એક્સપોના ચેરમેન પ્રવીણ તેરૈયા અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવના હસ્તે એક્સપોમાં ભાગ લેનાર સંસ્થાઓનું સન્માન કરાયું હતું. અમે તમને હું ખાતરી આપું છું, આ 5 વર્ષ તો હું છું જ પાછો તમારી જોડે, એટલે એટલી હિંમત રાખજો કે હું આ ઊભો રહીશ તમારી જોડે, અને અહીંયા કશું જ લેવાનું નથી અમારે. પણ આપણે યુનાઇટેડ રહીશું તો ઘણું બધું કામ થઈ શકશે. અને એને એક વખત તો અમુક જો સૌરાષ્ટ્રની લોબી હોય, સૌરાષ્ટ્રના ઉદ્યોગકારો છે, રાજકોટમાં તમે આંગળી નથી મૂકી શકતા, મોરબીમાં બી જુઓ તમે, થાય કે નહીં? તો એવું આપણે ત્યાં કેમ જુદું જુદું, પાનોલી હોય કે અંકલેશ્વર હોય કે દહેજ હોય કે આખો તો આપણો તો આખો જિલ્લો છે. સૌથી વધારે રેવન્યુ ઇન ટર્મ્સ ઓફ ટેક્સીસ આપણે આપીએ છીએ, સૌથી વધારે પૈસા આપણે આપીએ છીએ. અને અમને તો અમુક વખત શું થાય કે માગતા એમને તો પત્રકારો બેઠા છે, પણ હું કહું કે અમને તો માગતા એ અમુક વખત શરમ આવે કે યાર ગોલ્ડન બ્રિજની બાજુમાં નવો બ્રિજ બનાવવો હોય તો માગવાના સારા યાર, આપી જ દેવા પડે, બરાબર ને? આપણે આટલો બધો ટેક્સ આપતા હોઈએ તો આપણી પાસે પૂરતી તાકાત હોવી જોઈએ કે આપણી પાસે આ જરૂરી છે. ભરૂચની એમિટી શાળામાં વ્યાખ્યાનનું આયોજન કરાયું. ભરૂચની એમિટી શાળામાં ગુરુવારના રોજ અમદાવાદની ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી દ્વારા ખોલો નયન જુઓ ગગન વિષય પર વ્યાખ્યાનનું આયોજન કરાયું. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓમાં અવકાશીય સંશોધન પ્રત્યે રૂચિ વધે એ હેતુથી યોજાયેલ વ્યાખ્યાનમાં વૈજ્ઞાનિક ડોક્ટર વનિતા નવલકર અને સંદીપ રાઉતે વક્તવ્ય આપ્યું. સદર કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી રણછોડ શાહ, આચાર્ય પ્રકાશ મહેતા અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. અગ્રેસર જીઆઈડીસી પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરની ધરપકડ કરી.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના સૂત્રોને મળેલી બાતમીના આધારે તેઓએ જીઆઈડીસીમાં આવેલ ઈટીએલ કંપનીની પાછળના ભાગે ચાલતા વિદેશી દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા હતા, જ્યાંથી પોલીસને રૂપિયા 9,240નો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બુટલેગર ચંદ્રેશ વસાવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના નાંગલ ગામે પિતા સાથે ટ્રેક્ટર પર જઈ રહેલ પુત્રીનું નીચે પટકાયા બાદ ટ્રેક્ટર નીચે આવી જતા કરુણ મોત નીપજ્યું. અંકલેશ્વર તાલુકાના નાંગલ ગામે રહેતા ચંદુભાઈ વસાવા તેમની 21 વર્ષીય પુત્રી શર્મિલાને ટ્રેક્ટર પર બેસાડી કામ અર્થે જઈ રહ્યા હતા. દરમિયાન યુવતી ટ્રેક્ટર પરથી નીચે પટકાયા બાદ ટ્રેક્ટરના પૈંડા તેના પર ફરી વળતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવની તપાસ અંકલેશ્વર ગ્રામ પોલીસ ચલાવી રહી છે. ભરૂચની તપોવન સ્પોર્ટ્સ સંકુલ ખાતે રમતોત્સવનું આયોજન કરાયું. સ્વામી વિવેકાનંદ ડિસ્ટ્રિક્ટ યોગ વેલનેસ સેન્ટર અને નહેરુ યુવા કેન્દ્રના સંયુક્ત ઉપક્રમમાં ભરૂચના જાડેસર વિસ્તારમાં આવેલ તપોવન સ્પોર્ટ્સ સ્કૂલ ખાતે રમતોત્સવ યોજાયો. આ પ્રસંગે શાસનાધિકારી નિશાંત દવે, જાડેસરના સરપંચ જ્યોત્સનાબેન સોલંકી, તપોવન સ્કૂલના નિયામક જાગૃતિ પંડ્યા તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા. રમતોત્સવમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કારણ કે ભરૂચ જિલ્લાની પરિસ્થિતિ અત્યારે એવી છે કે શહેરની અંદર મેદાનો છે જ નહીં, અને મેદાનો હશે તો રમાશે, નહીં હોય તો રમવાનો કોઈ પ્રશ્ન નથી. પરંતુ ગુજરાત રાજ્ય સરકાર તેમજ તપોવન કેન્દ્ર દ્વારા જે આ સરસ મજાનું સંકુલ તૈયાર કરવામાં આવ્યું છે, પહેલાં તો સૌપ્રથમ સૌને ખૂબ ખૂબ અભિનંદન કે આ રીતનું કાર્યક્રમ યોજ્યો છે અને બધા બાળ રમતવીરોને અહીંયા ઉપસ્થિત કર્યા છે અને ભવિષ્યની અંદર પણ ઘણા સારા કાર્યક્રમો થશે કે જેનાથી ભરૂચ એક રમત ગમતના ક્ષેત્રે રાજ્ય કક્ષાએ તેમજ રાષ્ટ્રીય કક્ષાએ ખૂબ જ મોટું યોગદાન આપવા જઈ રહ્યું. ભરૂચની શ્રવણ વિદ્યાધામ શાળામાં વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ યોજાયો. ભરૂચની શ્રવણ વિદ્યાધામ શાળાના વાર્ષિક રમતોત્સવ યોજાયો હતો, જેની વિવિધ સ્પર્ધામાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ સમારોહ યોજાયો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયતના સભ્ય ચંદ્રકાંતા પરમાર, પીએસઆઈ હેતલ રબારી, રાષ્ટ્રીય સેવિકાના ધર્મિષ્ઠા રાણા અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. મહાનુભાવના હસ્તે બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. ભરૂચની બીએસ યુનિયન શાળામાં સ્પોર્ટ ડેની ઉજવણી કરાઈ. ભરૂચની બીએસ યુનિયન શાળાના પ્રાથમિક વિભાગમાં આજરોજ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 3-8ના બાળકોએ વિવિધ 13 સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. સદર કાર્યક્રમમાં શાળાના શિક્ષક સંદીપ રાણા, આરતીબેન રાણા અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. ભરૂચની સ્ત્રી નિકેતન સંસ્થા દ્વારા યોગા ક્લાસનું આયોજન કરાયું. ભરૂચની સ્ત્રી નિકેતન સંસ્થા દ્વારા તારીખ 8-10 જાન્યુઆરી દરમિયાન યોગા ક્લાસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હેમાબેન પટેલ દ્વારા યોગાસનની તાલીમ આપવામાં આવી. આ શિબિરનો સંસ્થાની સભ્ય બહેનોએ લાભ લીધો. સમાચાર પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ઉત્તરાયણના પર્વ પર પક્ષી બચાવના સંદેશ સાથે ભરૂચમાં રેલી નીકળી. કરુણા અભિયાન અંતર્ગત વહીવટીતંત્ર આયોજિત રેલીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા. ઉત્તરાયણ પર્વ નજીક આવતા ચીકીના બજારમાં ગરમાવો. ગૃહોદ્યોગ દ્વારા બનાવાતી ચીકીની વ્યાપક માંગ. આમોદ તાલુકાના આછોદ ગામે મકાનની દિવાલ ધરાશાયી થતા 2 સગા ભાઈઓના મોત, અન્ય 3 બાળકોને ઈજા, 2 બાળકોના મોતથી પરિવારમાં ગમગીની. ભરૂચના વાલીઓ અમદાવાદ વાલી મંડળ દ્વારા અપાયેલ સ્કૂલ બંધના એલાનમાં નહીં જોડાય.
વિનિયમન વિધેયકના અમલ માટે શાળા સંચાલક મંડળ સામે અપાયું છે એલાન. દેશના પ્રથમ ગે પ્રિન્સ માનવેન્દ્રસિંહ ગોહિલ દ્વારા રાજપીપળામાં ગે અને લેસ્બિયન લોકો માટે રિસોર્સ સેન્ટર ઉભું કરાશે. ગે અને લેસ્બિયન લોકોને આશરો મળી રહે તે માટે ₹65 લાખના ખર્ચે રિસોર્સ સેન્ટર વિકસાવાશે. તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.